આના મોઢે રહેજો. આ તો ઊંચું મોબાઈલ તો બા કીધું તું મંગળસૂત્રની રામાયણ છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો અંશુ હવે સવારના શું કરે છે નાસ્તામાં. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ ને અમારી શરૂઆત થાય ખાવાથી. નાસ્તા દિવસની શરૂઆત ખાવાથી થાય. દી ઉગે ત્યાંથી ત્યાં હાથમાં ત્યાં લગી હું ખાવું. અત્યારમાં નાસ્તામાં બને છે મસ્ત તીખી પૂરી, ગરમા ગરમ પૂરી. કેમ કે અઠવાડિયું 10 દી થાય ને તો અમારે ખાવામાં તો બધા શોખીન છે, તમને ખબર જ છે. એટલે સાંભળે ભાખરી પરોઠું કઈ નથી ખાવું, રોટલી નથી ખાવી, આજ તો તીખી પૂરી ખાવી. ચાલો બનાવી નાખીએ, એમાં તો ના ન પડે. આપણે આ જ કામ કરવાનું છે ને. લઈને સારું હાલો તો બધા આવી જાવ ચા પાણી નાસ્તો કરવા. જો ચા બનીને થઈ ગયો છે તૈયાર ને મસ્ત ગરમ ગરમ તીખી પૂરી ઉતરી ગઈ છે તો તમે બધા આવી જાવ નાસ્તો કરવા. તો નાસ્તો કરી લઈએ, પછી રૂટીનના જે ઘરના કામ છે એ બધા કરી લઈએ ને પછી મળીએ. મારે આજે જવું છે બજારમાં, તમને કહું. આવજો આવજો. અને મંગળસૂત્રની સ્ટોરી હું પેલા ચા પાણી નાસ્તો કરી લઉં પછી ગઈ આવ્યું, બેથી પહેર્યું, 5 દી દુકાને રહ્યું પાછું વળ્યું ગયું. હાલો પેલા ચા પાણી નાસ્તો કરી લઉં પછી મળીએ. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો બા નાસ્તો કરી લઈએ. હાલો આજ મારે 11 ને મારે 3 દિનો મારે એકાદશી કરવી. આ તો પૂરી જોઈને જો મન બદલી ગયું હોય તો નહીં અંજુ. ચોથી કેવા છે પોતે તો પૂરી પોતાને ખાવી એટલે હવારમાં કરાવી પૂરી પાછા બાંધાઈ જાય. તમે એકાદશી નું એકટાણું કરો માં પૂરી બનાવી આ તો અમને મન બદલી ગયું હોય તો પૂરી જો મસ્ત હે બા. તમારું બદલી જાય. હું તો તોડી નાખું એકાદશી ને ગમે એવું હોય. ખોટું હા ખોટું હું કામ બોલો. રગે કાબા કઈ નહીં બપોર બનાવી દે કાબા. તો પછી બપોર ખાન બા એકટાણું કરવાના છે. આખો દી ઉપવાસ નથી કરવાના. બપોર એકટાણું કરશે. કાલે તો ઉપવાસ કરશે ને. આથી કાલે તો આપણે 11 છે. હા એ તો 11 તો રહેવાની છે. તો તમે તોડી નાખજો ને કાલે હું પૂરી બનાવી. 11 ની પૂરી બનાવી દે ને રાજગીરાના લોટની. કાઢી લીધો ને જુગાડ. ખાધોકડા છે ખાધોકડા. હાલો હવે તો પછી બધા કે રાખો દી અંજુબેન રસોડામાં જોઈને હું કરે. ના તું ખેતી હતી ને કાલે પૂરી ખવડાવીશ તમને. તો ખવડાવજે રાજગીરાના લોટ. હા એડવાન્સમાં ખવડાવી દીધી. હવે હું રાજગીરાની પૂરી નહીં કરું. તો હું કામે બોલે. મને આવડતી જ નથી પૂરી. આ તો કોણ બનાવે? હા રાજગીરાની નથી આવડતી. આ તો આવડે. રાજગીરાની પૂરી મને ન આવડે. આ જવું ને અત્યારમાં આ લેવલ પછી એમ કે માથું મોઢું કરીને તૈયાર થઈને રહેતી હોય તો ઉઠ્યા હતા તો એમ હવારમાં જ લિસ્ટ આપી દીધું હોય. આજનું તો કરતા કરે કાલનું એની આપી દીધું લિસ્ટ કે રાજગીરાની પૂરી કરજે. આ તો તે કીધું કાલે પૂરી ખવડાવી, તમે કીધું રાજગીરાની ખવડાવજે. તમને નહીં મેં બાનું કીધું. બા તમારે રાજગીરાની પૂરી ખાવી તો અંજુ બનાવી દે અત્યારે. ના નહીં પાડે. રાજગીરા નથી ખાવી બોલો ને એટલે બનાવી દે. જા બાને રાજગીરાની પૂરી ખાવી બનાવવાનું. પૂરી નો ચવાય બા. તો રાજગીરાનો શીરો આવડે તમને? આપણે માં દીકરો બે શીરો બનાવી લખું બરોબર. અંજુ તું ન બનાવતી, તું તારે બા બનાવી દે. હવે તમે આના મોઢે રહેજો. આ તો તું મને ના પાડે કે નહીં બનાવી દઉં તો બાને કેવું પડે ને. માં દીકરો બે વાર સુખે બેહી જાવ છો પલોઠી વારી. ખાલી ઓર્ડર દેવામાં જ તમે હોશિયાર છો. પાછા તો કે આ તો બા હાટું શીરો બનાવી દે એના ચાવા તો. રાજગીરાનો શીરો બનાવશો ને તો હું ખાઉં. આ તો ઊંચું મોબાઈલ તો બા. મેં તો કીધું હમણાં કે કાલો અત્યારે જ બનાવી દઉં. હા
હાલો ચા નાસ્તો કરી લે, બીજું હું, તમે ચા પી લ્યો. નાસ્તો તો ખાહે હા અત્યારે. એમ કહું કે તમે મને હેરાન કર્યો, નાસ્તો તો થયા રાખશે, એમાં હથોડી પૂરી થઈ ગઈ, આ પૂરી થઈ ઠંડી થઈ ગઈ, પૂરી ન ધોરી. બા કહ્યું ને મને વાતો કરાવે, બાને હું કીધું ને ના પાડું, મને તમે વાતો કરો માં મને અંજુ ખી જાય. હવે ન કરાવતા હો વાતું. હાલો હજુ અમે નાસ્તો કરી લઈએ હો. મારી સાથે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને સવારના બધા જે રૂટીનના કામ હતા એ થઈ ગયા છે. કચરા પોતા કપડાં વાસણ બધુંય. અને જો બા અહીંયા ઇન્ડોરે હિંચકે છે. આજે તો થોડુંક મોડું થઈ ગયું કામમાં કાબા, અને વરાપે હારી નીકળી છે. જો તડકો છે સરસ, તો અડધા કપડાં અહીં હૂકવા છે, અડધા બહાર હૂકવા છે. તો હાલો હું તૈયાર જ છું, મારે જવું છે શાકભાજી લેવા, કેમ કે ફ્રીજમાં કંઈ શાકભાજી છે નહીં, તો એકાદું કંઈક શાક લેતી આવું. અને દુકાને જવાનું છે. મેં સવારે તમને કીધું હતું મંગળસૂત્રની રામાયણ છે, તો એ મંગળસૂત્રનું કરી આવું ને પછી તમને બતાવું ત્યાં જઈને કે હું મિસ્ટેક હતી મંગળસૂત્રમાં. તો હાલો બા હું જાઉં. જય શ્રી કૃષ્ણ. તો હાલો હવે દુકાને જઈને જ મળીએ. હાલો તો દુકાને પહોંચી ગયા. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. તો હાલો હવે જલ્દી મંગળસૂત્ર બતાવી દો ફટાફટ, પછી કરો કામ. 1 જ મિનિટ નહીં, મારે મોડું થાય આમ જોઉં તમે. તમારી ઘડિયાળ 10 મિનિટ આગળ છે. હા હજી તો હું 11 વાગે તો ત્યાંથી ઘરેથી અહીં આવી, ઘરે 11 વાગ્યા હતા, અહીં પહોંચવામાં 2 મિનિટનો જ રસ્તો છે ને આમાં 10 મિનિટ બતાવ્યું. જોજી મારે રસોઈ બનાવવાની છે સાહેબ, હજી શાકભાજી લેવા જવું. હાલો હવે તમને મંગળસૂત્રમાં હું મિસ્ટેક હતી ને જલ્દી જલ્દી બતાવી દઉં, અને પછી બીજા મંગળસૂત્ર પાસ કરી લઉં. તો પેન્ડલ તો છે ને, પેન્ડલ છે, અને છે ને મંગળસૂત્રની હારમાં મિસ્ટેક હતી, એક બાજુ છે ને વળી જતી હતી, સીધું રહેતું જ નહોતું. અને મેં 2 દિવસ પહેર્યું ને તો મારી ગરદન છોલાઈ ગઈ, એટલે પછી સાહેબને કીધું કે આપણે આ હાર રાખવી નથી, હવે નવી બનાવવાની છે, તો પેન્ડલ જ રાખવાનું છે, ખાલી હાર બદલાવાની છે, એટલે બુકમાંથી પાસ કરવાની છે. તો હાલો હવે ફટાફટ છે ને મંગળસૂત્રની હાર પાસ કરી લઉં, ને પછી હવે ઘરે જઈને મળીએ, ને પછી હવે બનશે ને ત્યારે તમને બતાવીશ કે કેવું બનીને તૈયાર થાય. બરાબર ને? આ હવે છેલ્લી વાર હો, 3 દિવસમાં બની જાય ને કે નહીં. મારા જ કામમાં આવું થાય. કઈડામાં 15 દી થયા હતા, આમાં આવી ગયું ને હરખાણી 2 દી પહેરીને લ્યો. હા મારે કેમ આમ થાય કા? સારું હાલો હવે આમાંથી છે ને મંગળસૂત્રની હારની પેટર્ન પાસ કરવાની છે, પેન્ડલ જ રાખવું, એ નથી બદલાવવું. તો હાલો જોઈ લઉં ને પછી મળીએ. તો જો મંગળસૂત્રમાં આ રામાયણ હતી એટલે સાહેબને મેં પાછું આપી દીધું, અને એ ઓર્ડરથી જ બનાવ્યું હતું, પણ હવે કેમ કારીગરની મિસ્ટેક થઈ કે ખબર ન પડી કા સાહેબ. હાલો જો દુકાનેથી આવી ગઈ ના લેલાયડા અને બુલબુલ ને જો કેવા ખાવા હાટું થઈને બાંધે. આ થોડીક વરાપ છે ને તો જોઈએ આને ક્યાં ભાગ પાડવો. જો આમે લેલાયડા છે ને ખારીલા હોય હો, એ જો બુલબુલ આવે ને ઓલી નાની ચક્કી આવે ને એટલે એવો દેકારો કરે ને. આજ વરાપ છે ને એટલે ગાંઠિયા ખાવા જો ભાઈ, એક નાની ચક્કી અહીંયા મસ્તીની છે જોઈ, એ તો આખો દી જો આ વેલમાં હોય. જો ઉડી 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 જોરય. જો અત્યારે બુલબુલ લેલાયડા કાબર પછી આ નાની ચકલી બધાય અત્યારે આવે, અને બપોર વચારે એવો જ કારો કરે રાટ હોય, કલકલ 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 કા જાણે વાતો કેમ કરતા હોય કાબા. તો હાલો હું શાકભાજીમાં તો ખાલી રીંગણા લઈ આવી, પણ ભીંડો ગવાર ને રીંગણા ની જ હતું, અને મંગળસૂત્રની હાર તમારા દીકરાએ ગાડી નાખી. કેવા ડાયા તમે જો ઠીક હા, ઈ ઓલી જે પેલા કરી હતી ને ઈ ગાડી નાખી ને હવે નવે હરની ડિઝાઇન અત્યારે હું પાસ કરીને આવી, તો હવે ઈ બનાવવાની છે. તો હાલો હવે હું રસોઈ બનાવું. દાળ ને ચોખા પલાળીને ગઈ હતી, દાળ ભાત અને રીંગણા બટાકાનું શાક કરવું કે ઓરો જે કરવું હોય. આજ તો શુક્રવાર છે, તો જોઈએ હાલો હવે ટાઈમ ઉપર આધાર. શાકભાજીમાં કઈ ન થાવ તો શું કરું, રોજ રોજ રામાયણ થાય કાબા. અને રીંગણા અમારા ઘરમાં બધાય નાલે, બધાય ભાવે, ફેવરેટ, કોઈ ના જ ન પાડે. તો હાલો હવે રસોઈ કરી લો, અને પછી તમે જાઓ ધારામ તેડવા, અને દુકાને કામ છે તમને બોલાવે, ઓફિસે નગરપાલિકા જવા, એટલે તમારે નગરપાલિકાનું કામ પતી જાય ને તો 2 માંથી એક નવરા હોય, નહીતર પછી મને ફોન કરી દેજો તો હું જઈશ. બરાબર? તો હાલો બારને સાહેબને જવાનું છે નગરપાલિકાએ એક દાખલો કઢાવવા આવકનો, તો એ કરી આવે કામ, પછી મળીએ અને હું કરી લઉં રસોઈ. દાળ ચોખા પલાળીને ગઈ હતી, તો હાલો દાળ ભાત મૂકી દઉં ને પછી રસોઈ કરી લઉં, પછી મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો તો બા વયા ગયા છે દુકાને, ત્યાંથી જવાના છે નગરપાલિકાએ જે આવકનો દાખલો કઢાવવાનો છે એ કામ પતાવી આવે ત્યાં લગીમાં હું ફટાફટ રસોઈ કરી લઉં. તો દાળ ચોખા જો પલાળીને જ ગઈ હતી, તો હવે દાળ ને ભાત બે મૂકી દઉં બનવા અને ફટાફટ શાક સંભારા કરી લઉં. કદાચ એને આવવા મોડું થાય તો મારે ધારાને તેડવાઈ જવું પડશે. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ પેલા આ કામ પતાવી લઉં પછી મળીએ. ટાઈમ થયો છે 12:05 વાર છે ને બા ગયા ને એવા પાછા આવ્યા. કાં આવ્યા? ત્યાં નથી આજે ભાઈ કે નવરાય છે, કાલ તો શનિવાર છે, હવે સોમવારે. હવે સોમવાર આવું. હાલો તો હવે રાહ જો હવે કાગડિયાને કા આ કંઈક તો સરકારી કામ છે ને થકવી દઈ હો. હાલો જો હજી તો મારે ખાલી દાળ ભાત બન્યા ને સંભારો વઘારવો તા બા આવી ગયા. તો હવે તમે ધારાને તેડવા જાહો ને? સારું હાલો, હજી તો વાર છે 10 મિનિટની. પોરો ખાઈ લ્યો, પાણી પાણી પી લ્યો પછી જાજો. જો અમારા ધારા નવરાત્ર આવી ગયા અને જો બા અહીંયા આડા પડ્યા, હું અહીંયા આડી પડી સાહેબની રાહ જોઈને બેઠા કેમ કે રસોઈ થઈ ગઈ અને ટાઈમ જો ક્યાં ગઈ ઘડિયાળ 4:05 થયો. કા ધારા? તો ધારાબેન રમે ને અમે જોઈએ. શું લખો છો બેન? સાહેબ આવે તો જમવા બેહીએ. જો રસોડામાં બધું તૈયાર જ છે, અહીંયા રાખ્યું. આજે અહીંયા નથી લીધું. તારા બેન વાટકો કેમ અહીંયા મૂક્યો? કોણે મૂક્યો? આ તો તડકોય બહુ મસ્ત છે. જો બધાય કપડાં આજ ખખડી જવાના છે. કાબા જો ધારા ઇન્ડોર હિટ કે આવો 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 આવો. બહુ વહેલા આવ્યા? બહુ વહેલા આવ્યા એમ કહું? 1:45 તો હજી હું તો કહું કે 10 મિનિટ મોડા આવ્યા હોત તો. હા એ જ કહું. ધારા જો ઇન્ડોરે ગઈ, અહીંયા કંટાળી બિચારી રમી રમીને આમ જોવાય. આ જો તો પછી હું અમે હાહુ બે અહીંયા આરોટકી થયો. તમારી કેટલીક રાહ જોવી? પૂરી તમે ખાધી હતી, બાએ નહોતી ખાધી. બા ભૂખા શેકાઈ ગયા. આ તડકો હારો નીકળો ને ખબર. જો કેમ કપડાં હુકવવાનો જુગાડ કર્યો જોઉં મેં. આજે ખાટલો બહાર કાઢ્યો ને ખાટલા ઉપર બધા કપડાં હૂકવી દીધા. હમણાં હુકાઈ જાય, મસ્ત ખખડી જાય. કેમ કે તડકો જોઈને આજ તો રાજી રાજી થઈ ગયા. કાબા હાલો આપણે વહી જાય કપડાં લઈને ગોદડા કા. હાલો તો હવે જમી લઈએ. સાહેબ આવી ગયા હતી કેમ કે સવારે તો મસ્ત ગરમ ગરમ મસાલા પૂરી, તીખી પૂરી ને ચા નો નાસ્તો કર્યો હતો. પછી ક્યાં ઉપાધિ જ છે. એટલે તારે નિરાળે બેઠા રહી દુકાન. એટલે જા હું આપણે એમ થાય કે ભૂખ લાગી તઈ એમ જ હોય તો 2 વાગે લગી શું હોય? તમારે કેવા ઘરાક કે 12:30 પછી એને કહેવાય તો મને તો ખાવા જવા દો, તમે તો ખાઈ પીને આવ્યા. એક કામ કરે ને કે તમે બે હું જમી આવું, દુકાનનું ધ્યાન રાખો. તો દુકાનને તાળું જ ન મારવું સાહેબ. આપણે આખો દી દુકાન ખુલ્લી રહી એ સિસ્ટમ કરી નાખો. આવે ને હા એને કહેવાય તમે બે હો, તમે થાક ખાઈ ગયો, બરોબર ખાવ, ઠંડુ પીવું ને તો હું જમીને આવી જાઉં કે તમારી દુકાનનું ઘરાક જાણીતા હોય તો કરાય ને. તો તમારે જોવાનું મારે નહીં. સારું હાલો હાલો થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધા જમવા. જમવામાં છે દાળ ભાત, રીંગણા બટાકાનું શાક, રોટલી, કાચડી, મરચાં અને કોબી ગાજરનો સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધાય જમવા. તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તારા પર્સ લઈને થઈ ગઈ છે તૈયાર. તારા સીધ જાવું હિંડોળાના દર્શન કરવા કા. તો હાલો વાતાવરણ એ થોડુંક છે વરસાદ જેવું, પવન એ બહુ છે જો, અને અંધારીને આવ્યો અને હમણાં 1 ખરોડું તો આવી ગયું વરસાદનું. પણ જોઈએ હિંડોળાના દર્શન કરી આવીએ. ને ધારાબેન હમણાં જ ઉઠ્યા. તો ધારા કે હિંડોળાના દર્શન કરવા જવા. તમે કીધું હાલો જઈએ. 6 વાગ્યા કા બેન? તો હાલો તમને દર્શન કરાવીએ અને અમે જઈ આવીએ. કાનાના દર્શન કરી આવીએ, રણછોડરાયજીના દર્શન કરી આવીએ. તો હાલો ત્યાં જઈને મળીએ. ત્યાં જઈને તમને રણછોડરાયના દર્શન કરાવું.
તમે બધા દર્શન કરી લ્યો રણછોડરાયજીના. ને 10 નો ટાઈમ થયો છે ને સાહેબ દુકાનેથી આવી ગયા ને આવતા વેચ જો ધારાએ એને પપ્પાને ધંધે લગાડ્યા. હવે પાર્ટી ને કંપાસ ને કા બાને કે ને કાઈ ને પપ્પાને કે જો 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 કેમ કે મારી પાસે તો ધારાની પાલી હાલી નહીં. શું કરવો તારે અત્યારે કંપાસ? જો જો જોઈએ ને જો. હાલો તો જો ધારાબેન નું છે ને મારી પાસે કઈ હાલે નહીં, કેમ કે જીત કરે ને તો અમુક વસ્તુ હું આપું ને અમુક ન આપું, કેમ કે પછી રમવામાં જ કાઢે ને કા રમત જ કર્યા રાખે. એટલે જરૂરી હોય ને એ વસ્તુ આપું, નહીતર ન આપું છે એવું કહું ને, બરાબર ને? એટલે એને પપ્પાની બાની રાહ જોઈને બેઠી હોય કે આવે ને તો મને દે. અત્યારે લગી તો ટીવી જોતી નહીં. આજ અમે ગયા રણછોડરાયના મંદિરે, તમને દર્શન કરાવ્યા ઠાકોરજીના, હિંડોળાને દર્શન કરાવ્યા. તો તારાને તો ત્યાં એવી ઢીંગલીના ઓલા હિંડોળા કર્યા હતા ને તો ઢીંગલી કેવી ગમતી હતી. મને એક લઈ લેવા દે ને કે મને તો સારું હાલો. ગંધારી છે કે આવી ન લેવાય. તો હાલો અને તમને બધાને મારા ને મારા પૂરા પરિવાર તરફથી પરસોત્તમ મહિનાની એકાદશીની હાર્દિક શુભકામના. તો હવે બાને તો છે એકટાણું, અમારે કોઈ એકટાણું નથી, 2 ટાણા છે. તો અમારે હજી જમવાનું બાકી છે. તો બાને મસ્ત એક મસાલાવાળી ચા બનાવી દઉં એટલે આયલું, કેમ કે બાને ફરાળ કરવું નથી. વેફર ચેવડો બાકી ખવાય નહીં અને બટેટા ખાવા નથી, કેમ કે કાલ તો ઉપવાસ હશે ને આખા દીનો. કાબા કાલ તો ઉપવાસ છે એટલે બાકી અત્યારે કઈ નથી ખાવું. તો હવે બાને છે ને હમણાં મસ્ત એક મસાલાવાળી ચા બનાવી દઉં, ચાનો ટેકો થઈ જાય એટલે રેડી. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જતો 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 ચક્કર આવશે, પકડજો ને તો પડી જાય. હા જો ચક્કર જોઈ લે કેવી નોટંકી.